પપ્પા પપ્પા મને મને આશીર્વાદ આપો. અમે બંને જણા દસમસ્તી ટેન્કની સામે ખાલી રિવોલ્વર સાથે દસી જવાના છીએ. આશીર્વાદ આપો. યસ પપ્પા, મને પણ તમારા આશીર્વાદ ટોનિકની જરૂર છે. આપો આપ્યા એ ટોનિકમાં ક્યાં પૈસા પડે છે? જાઓ વિજય ભવો અને જુઓ હવે આ વનસ્પતિ ડબ્બામાંથી સિદ્ધામ સાચા પતિદેવ બની જાઓ. અને કઈ પણ પ્રોબ્લેમ હોય ને અસલી ઘીનો ડબ્બો ઉપર જ બેઠો છે. કન્સલ્ટ કરજો. પપ્પા તો આપણે આપના બેટ પકડાવી અને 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 નીકળી ગયા. હવે હવે ઓપનિંગ બોલરનો સામનો કરવા માટે ઓપનિંગ બેટ્સમેન તરીકે જશે કોણ? નેચરલી તમે. હા તમે મોટા છો એટલે તમે જશો. એટલે સૌથી પહેલો માર પડે મને. તું મને શું પ્રયોગશાળામાંનો ઉંદર સમજે છે કે અખતરો સફળ થાય તો તું દવાનો ડોઝ દે, નહીં તો માંડી વાળે. મોટા મોટા મારી બૈરી છે ને, સાંભળો કરો, મારી બૈરીનો હાથ જરા ભારે છે. તું તારી બૈરીની વાત કરે છે, મારી બૈરીને તને ખબર છે? તે તે તો સાંભળી છે ને કે હાથ ઉપર નખ હોય. મારી બૈરીને નખ ઉપર હાથ છે, એટલા લાંબા છે, એટલા લાંબા છે. એ મોટા મારી વાત સાંભળ ને, મારી બૈરી છે ને એમ બટકું ભરે ને તો વાંદરાના બટકા કરતા પણ વધારે ખતરનાક બટકું ભરે છે. મારા વાળીનું તને ખબર નથી, એના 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 દાંત તો ડાઘિયા કૂતરા કરતા પણ વધારે તીક્ષ્ણ દાંત છે એના. અરે મારી બૈરી છે ને એને તો જવા દે ને મોટા, આ તો બધું ચાલ્યા જ કરશે. તું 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 તારી બૈરીના ગુણગાન ગાય, હું મારી બૈરીના ગુણગાન ગાવાનો કોઈ ફાયદો જ નથી. તો એના કરતા આપણે કામ કરીએ તો શું? આપણે વહેલો તો પહેલોના ધોરણે કામ કરવાનું રાખીએ તો. એટલે હું કઈ સમજ્યો નહીં. એટલે કે જેની બૈરી પહેલા બાર આવે એ એને ખખડાવે. અચ્છા, જેની બૈરી પહેલા બાર આવે એ એને ખખડાવે, મને મંજૂર છે. ચાલ ઓલ ધ બેસ્ટ કરીએ. ઓલ ધ બેસ્ટ. ઓલ ધ બેસ્ટ. જેની બૈરી પહેલા બાર આવે એ એને ખખડાવે. કહું છું સાંભળો છો? અને કેવાય બુરાય. ચાલો ચાલો, જ્યારે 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 નસીબ ખરાબ હોય ને ત્યારે જ ટોસ હારીને પહેલી બેટિંગ કરવાનો વારો આવે. કહું છું સાંભળો છો, જવાબ કેમ નથી આપતા? કેમ? હું તારો નોકર છો. શું બોલ્યા? એ સંભળાતું નથી કે તને? જો કાનમાં સંભળાતું ન હોય ને તો રેલવે સ્ટેશન પર જઈને કાન સાફ કરી આવ. તમારું ઠેકાણે તો છે ને? મારું તો ઠેકાણે છે, તારું ઠેકાણે નથી. એ તને કહી દઉં છું, તું મિલિયન ડોલર બેબી હોય ને તો હું પણ ટર્મિનેટર 1 2 3 છું, સમજી? મને લાગે છે તમારી તબિયત ઠીક નથી, જરા અંદર આવો તો. મૂર્ખો છું, આટલું બધું થયા પછી આની સાથે એકલો અંદર જા. શું બોલ્યા? એ શો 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 નીકળે, ઓ સટાકો બલાઈશ ને આખી જિંદગી યાદ રાખીશ. ચાલ ફટાફટ અંદર જા અને મારા માટે ફટાફટ રસોઈ બનાવ, સમજી? બહુ નાટક થઈ ગયા તારા. આજે મારો સોમવાર છે, આજે મારો શુક્રવાર છે. અરે પતિ નામના પરમેશ્વરને છોડીને પથ્થર એટલા પોઠિયા પૂજવા જાય છે સાલી? વરસાદમાં ભીંજાયેલી સેલમાં પણ ન ખરીદીએ એવી ગાસડી. મને કોઈએ ચડાવ્યો નથી, મને કોઈ ચડાવ્યો નથી, મેં તને ચડાવી છે મારા માથે. હા સમજી ગયા, આપણને કે પત્ની છે ચલો માન આપીએ, જીવન સાથી છે ચલો એનું સન્માન કરીએ, પણ આ જીવન સાથી તો માથે ચડીને ભાંગડા કરે છે. એ આજ પછી કઈ પણ માંગ્યું છે ને તો તને તને હું ડિવોર્સ આપી દઈ, સમજી? એના કરતા જેલ આવી આપો. તારા બાપનો નોકર છું, તારે ઝેર લેવું હોય ને તો બહાર જા, ત્યાં દુકાનમાં જઈને ઝેર લે અને પી જા. અને સાંભળ, આજ પછી જો તે મરવાની વાત કરી છે ને તો તો મારી નાખી. એ હા હું કશું નહીં. ચાલ
અંદર જા અને ફટાફટ 15 મિનિટમાં જમવાનું નથી બનાવ્યું ને તો એવો મેથી પાક ચખાડીશ ને ચલ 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 મેરે હાથી ઓ મેરે સાથી બચી ગઈ છો મહેરબાની છે હવે 15 મિનિટમાં મસ્ત ગરમા ગરમ જમવાનું મળશે મોટા હું શું કહું છું કે ભાભી ક્યાંક રસોઈ બનાવવામાં પેલી પેટ સાફ કરવાની દવા તો નહીં નાખી દે ને તારી પાસે નિરમા સાબુ છે તો મારી પાસે સર્ફ એક્સેલ છે હવે જો સર્ફ એક્સેલ કા કમાલ શું ચાલી રહ્યું છે શું ચાલી રહ્યું છે એટલે પવન ચાલી રહ્યો છે બહાર હવા ચાલી રહી છે ઠંડી ચાલી રહી છે ઘરમાં ફોન ચાલી રહ્યો છે અને અહીંયા તારો બકવાસ ચાલી રહ્યો છે કેમ આવા ઊંધા જવાબ આપો છો એક ઊંધા હતી દઈશ ને શું થયું છે તારા બાપનું કપાળ હાય હાય આ કફ સિરપ પીવાને બદલે કે બ્રાન્ડી તો નથી પીવાને તમને પ્રાણ સુખ તમારો દીકરો નથી એના પુરાવા સાબિત કરવા માટે કહ્યું તું ને મેં તમારી નિર્દોષતા સાબિત કરવી જ પડશે ધમકી આપે ચેતવણી આપું છું એમ ચાલ કાન પકડીને મારી માફી માંગ શું બોલે કાન પકડીને મારી માફી માંગ હું તમારી માફી માંગુ સ્વર્ગમાં માફી પકડાવીશ શું વપરાયેલા જોન્સન ના કાન ના ઇયરબેડ જેવા એક્સપ્રેશન આપે બેલકડું કે મારું મારું બોલ બેલકડી મારું કે મારું નહીં નહીં કરો ને કરો નહીં પેન્ટ ઉતરી જશે અરે ભલે પેન્ટ જાય પણ ઇજ્જત નહીં જવા દઉં કડું બેલકડું બોલ તમને શું થયું છે બસ તો ચાલે હવે કાન પકડીને મારી માફી માંગ બોલે અને બોલ કે હવે તું ક્યારે તમારા પર શંકા નહીં કરો બોલ હું ક્યારે તમારા પર શંકા નહીં કરું વાહ ફરીથી બોલ મોટા મોટા કોને કેવી રહી એક્ટિંગ અરે અરે પેલા રોડ ઉપર પેલા ભિખારીઓ કરતા મસ્ત એક્ટિંગ થેન્ક યુ મોટા એ મોટા મારા વખાણ કર્યા કે મને ગાળ આપી અરે મારે તને ગાળ નથી આપી મારે તો તને પાર્ટી આપવી છે પાર્ટી કઈ ખુશીમાં જો કહું તને આપણો દેશ આમ ભલે આઝાદ થયો 15 ઓગસ્ટ 1947 ના દિવસે પણ આપણે બે ભાઈઓ ખરા અર્થમાં આજે આજે આપણે આઝાદ થયા છે હેપી ઇન્ડિપેન્ડન્સ ડે સેન્ટ્યુ એટલે આજે મારે તને ઈરાની હોટલમાં પાર્ટી આપી છે પાણી કમ ચાઈની ચલ વાહ ભાઈ હો તો એસા પાણી કમ જૈસા મોટા હે ભગવાન કોઈ છે તો નહીં ને પોતાના જ ઘરમાં છુપાઈને બહાર નીકળવું પડે છે કેવા દિવસો આવ્યા છે ભગવાન શું થઈ ગયું મારા ઘરને ભાભી તમને ખબર છે પરણેલી સ્ત્રીનું પિયરમાં સ્થાન એવું હોય છે
જેવો વરસાદ પતી ગયા પછી કાગડો થઈ ગયેલી છત્રીનું ઘરમાં સ્થાન હોય છે. બોલ કેવો આપણા કમનસીબ છે નહીં, આ ગાંડીને પણ મેણા ટોળા મારતા આવડી ગયું. પણ ભાભી વાત તો સાચી છે,